વિલિયમ ઓનિલના મયુરેશ જોશી પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મયુરેશ, સ્વાગત અને સૌથી પહેલાં તો તમને ગુડ આફ્ટરનૂન. જે તરફ ઓપન ઓફર માટે ફોર્ટિસની એક મેજર અપડેટ આપણને સામે આવતી જોવા મળી રહી છે, તો એક મેજર એક્શન ઓવરઓલ ફાર્મા કાઉન્ટર્સમાં આજે છે, કેમ કે બીજી બધી ફાર્મા કંપનીઓમાં પણ ખાસું એવું એક્શન છે. ઘણા હર્ડલ્સ છે ફાર્મા કંપનીઓને. પહેલાં તો એક ફોર્ટિસની આજે અપડેટ છે તેની આપણે ખાસ વાત કરી લઈએ, અને આ સિવાય ઓવરઓલ ફાર્મા કાઉન્ટર્સની વાત કરી લઈએ. મયુરેશ. યસ, આઈ થિંક જે ફોર્ટિસની કોર્પોરેટ ડેવલપમેન્ટ થઈ છે, ઓબ્વિયસલી હવે જે રેગ્યુલેટર અપ્રુવલ્સ આવશે એના પછી આઈ થિંક એક મેસિવ રીરેટિંગ આવશે વન્સ ધ અપ્રુવલ કમ્સ થ્રુ. તો આઈ થિંક જેટલા પણ ઇમ્પેડિમેન્ટ્સ હતા ફોર્ટિસ માટે, વન એન્ડ વન આઈ થિંક લાર્જલી ઇઝ ગેટિંગ ઓવર. તો આઈ થિંક એ લાસ્ટ જે કહે આપણે જે લાસ્ટ નીડલ ઇન ધ સ્ટ્રો છે એવી રીતે છે ફોર્ટિસ માટે. વન્સ ઇટ પ્રોબબ્લી ગોઝ થ્રુ, આઈ થિંક અ લાર્જ પાર્ટ ઓફ દેટ ઓવરહેંગ ઓન દેટ સ્ટોક વિલ ગેટ ઓવર. જનરલી હેલ્થકેર માટે ઓર હોસ્પિટલ સ્ટોક્સ માટે it has been a very good result season. તમે જોશો કે આઈ થિંક જે એવરેજ રેવન્યુ પર ઓપરેટિંગ બેડ છે that has improved significantly. જે ઓક્યુપન્સી રેટ્સ છે એમાં એક સિગ્નિફિકન્ટ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું છે. તો ક્યાં ને ક્યાં આઈ થિંક હોસ્પિટલ સ્ટોક્સ have produced brilliant set of numbers. જે મેડિકલ ટુરિઝમની આપણે વાત કરતા હતા, આઈ થિંક એક્સપેક્ટેશન જે આપણે બાંધીને રાખાય કે ઓલમોસ્ટ 30 લાખ વિઝિટર્સ might come through and they are all high paying visitors. એટલે માર્જિન પ્રોફાઇલ also improves for these hospital stocks. જે નવા હોસ્પિટલ્સ છે એમાં પણ આઈ થિંક ઇમ્પ્રુવમેન્ટ જોવા મળી રહી છે. And a lot of these new hospitals have broken even on the EBITDA front for a whole host of hospitals. તો ક્યાં ને ક્યાં ઇન્ટરેસ્ટિંગ સ્પેસ છે. અર્નિંગ્સમાં ઇમ્પ્રુવમેન્ટનો તડકો જે હોસ્પિટલ્સ માટે છે આઈ થિંક એ યથાવત રહેશે. આઈ થિંક ફોર્ટિસ માટે જેવી રીતે હું કહેતો હતો થોડું એક રેન્જ બાઉન્ડ મૂવ રહેશે, બટ વન્સ આઈ થિંક ધીસ અપ્રુવલ ફાઇનલ અપ્રુવલ કમ થ્રુ એક ઓવરહેંગ નીકળી જશે એન્ડ પ્રોબેબલી રીરેટિંગ ઇઝ અરાઉન્ડ ધ કોર્નર. એટ ધ સેમ ટાઈમ હેલ્થકેર ગ્લોબલ જેવી રીતે નંબર્સ આવેલા, if it probably expects to cross 308, થોડું મોમેન્ટમ આવી શકશે, but generally the space is looking good. એક્સટેન્શનમાં જે ફાર્મા સ્ટોક્સ તમે વાત કરતા હતા, we have spoken in length last week, પણ કેટલા ઇશ્યુઝ છે કાઉન્ટર્સ માટે, એન્ડ રિઝલ્ટ્સ હેવ બીન પ્રૂવિંગ કે આઈ થિંક જે અર્નિંગ્સનું એક ડિસઅપોઇન્ટમેન્ટ છે that probably continues for a whole host of pharma stocks. પણ અમારી સામે આઈ થિંક બે જ સ્ટોક ગમે છે એટ આર ગ્લોબલ લેવલ, એક છે સિપ્લા ને એક છે સન ફાર્મા. જે પોર્ટફોલિયો છે સિપ્લાનો એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, ઇન્જેક્ટેબલ્સનો, પેપ્ટાઇડ્સનો, અને જેવી રીતે લોન્ચેસ આવશે ઓવર ધ નેક્સ્ટ ફ્યુ ક્વાર્ટર્સ, આઈ થિંક દેટ શુડ હોલ્ડ ઇટ ઇન ગુડ સ્ટેડ. લુપિન અને ડોક્ટર રેડ્ડીના પણ નંબર સરસ હતા કમ્પેરેટિવલી, પણ આઈ થિંક આ બે સ્ટોક સિપ્લા અને સન ફાર્મા is something that we feel કે જેના પાસે હોય એ હોલ્ડ કરીને રાખી શકશું. આઈ થિંક they probably remain our two top picks pharma space. ક્લિયરલી તો ઇન્ટરેસ્ટિંગ ડેવલપમેન્ટ્સ આપણને જોવા મળી રહ્યા છે, ધ્યાન રાખીએ. મયુરેશ, માર્કેટનો પણ ઓવરઓલ વ્યૂ લઈ લઈએ. ખાસ ઘણા દિવસો બાદ થોડું સેલિંગ પ્રેશર જે છે તે આપણને આવતું જોવા મળી રહ્યું છે, અને પર્ટિક્યુલરલી જેમાં બહુ મેજર રેલી હતી તેવા સરકારી કંપનીઓના સ્ટોક CPSE અને PSE ઇન્ડેક્સની અંદર મેજર વેચવાલી આવતી જોવા મળી રહી છે. એટલે ફાઇનલી એક પ્રોફિટ બુકિંગની જેની રાહ જોઈ રહ્યા હતા, ઇટ ઇઝ હિયર. બાકી ઓવરઓલ સેન્ટિમેન્ટ્સ હજુ સુધી કંઈ ખાસ પરિવર્તન થયા નથી, તો મેક્રોઝની વાત કરી લઈએ મયુરેશ. તો યસ, એબ્સોલ્યુટલી આઈ થિંક કંઈ મેજર સિગ્નિફિકન્ટ ડેન્ટ ઓર ડિટિયોરેશન નથી. એક બહુ ઓબ્વિયસ રિએક્શન છે ગ્લોબલ મેક્રોઝની આપણે વાત કરશો તો આઈ થિંક જે યુએસ માર્કેટ માટે જે ફેડ ઇન્ક્રીઝીસ છે, નાઉ દે આર એક્સપેક્ટેડ ટુ પ્રોબબ્લી ઇન્ક્રીઝ ધેમ એટ 50 બેસિસ. તો આઈ થિંક પહેલા એક મહિના પહેલા હતું કે આઈ થિંક 75 બેસિસ ઇન્ફ્લેશન બહુ સ્ટીકી છે. જેવી રીતે ઇન્ફ્લેશન ડેટા આવ્યો છે પાછલા મહિનાનો, અને જે એક્સપેક્ટેશન છે હાઉસિંગ સ્ટાર્ટ્સ હેવ સ્ટાર્ટેડ ફોલિંગ ડાઉન, થોડું અનએમ્પ્લોયમેન્ટ or employment figures have started coming down at this point of time. Discretionary spending થોડી ઓછી થઈ ગઈ છે. If you can see from the numbers, વોલમાર્ટના, ટાર્ગેટના જેવી રીતે નંબર્સ આવ્યા, તો ક્યાં ને ક્યાંથી જે ઇન્ફ્લેશનરી પ્રેશર છે સિસ્ટમમાં એઝ ડિમાન્ડ ઇઝ ગોઈંગ ડાઉન is definitely coming off. Yes, corporate earnings will also start coming off because of all these reasons next financial year માટે. પણ ક્યાં ને ક્યાં આઈ થિંક માર્કેટ્સ એ જેસ્ટેટ કરી રહ્યા છે, તો ક્યાં ને ક્યાં વોલેટિલિટી ડેફિનેટલી એક્ઝિસ્ટ થશે. પણ ગ્લોબલ માઇક્રોઝમાં જે એક્સપેક્ટેશન છે લોઅર ફેડ હાઇક્સ અને એક્સપેક્ટેશન ઓફ ઇન્ફ્લેશન, એટલીસ્ટ એટ આર ગ્લોબલ લેવલ, જે અમારો ગ્લોબલ રિસર્ચ રિપોર્ટ છે એનું જે અમારો એક અંદાજ છે that it should settle down somewhere in the second quarter of the next calendar year to anywhere between 3.5% US market, and that will be good news. Corporate earnings will definitely take a hit issue. So I think kya na kya, I think thoda moderate thase earnings, and therefore I think the markets will probably move in a range. Global level upar thodi volatility rehse, and pullbacks or profit booking at higher levels is not ruled out. Europe is clearly into more pain mare hisabe. જે ક્રાઇસિસ બ્રૂ થઈ રહી છે એનર્જીને લઈને, ક્યાં ને ક્યાં આઈ થિંક દેટ ઇઝ ગોઈંગ ટુ ટ્રાન્સલેટ ઇન્ટુ અ લોઅર ગ્રોથ
both from a macro perspective as far as from a corporate earning perspective. એટલે જે yield નો એક અંદાજ આપણે લઈ લે US 10-year હોય which is softened, but I think the European central bankers I think they'll need to hike much more because inflation is far more a stickier problem ઘણા બધા યુરોપિયન રાજ્યોમાં. ચાઇનાનું પોતાનું આઈ થિંક ઇશ્યુઝ છે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, કોવિડ રિલેટેડ ઇશ્યુઝ, સ્લોડાઉન ઇશ્યુઝ, સો ઓન સો ફોર્થ. એટલા માટે આઈ થિંક જે કટ આવ્યા છે જીડીપી એસ્ટિમેટ્સમાં, ક્યાં ના ક્યાં આઈ થિંક ઇન્ડિયા માઇટ ગેટ અફેક્ટેડ એન્ડ ધેરફોર આઈ થિંક એટ અ ગ્લોબલ લેવલ બીકોઝ ઓફ ઇમ્પોર્ટેડ ઇન્ફ્લેશન, જેવી રીતે ટ્રેડ ડેટા પણ આવ્યો હતો પાછલા મહિનાનો, કરંટ અકાઉન્ટ ડેફિસિટ કેન બી અરાઉન્ડ 3.5%. તો ક્યાં ના ક્યાં આઈ થિંક થોડું આપણે પણ હિટ લેશું, બટ નોટ એઝ મચ એઝ ધ વેસ્ટર્ન ઇકોનોમીઝ આર ફેસિંગ. And therefore, I think India's resilience compared to the rest of the globe, even if valuations are a little bit on the higher side, will still continue at least over the next 2 to 3 quarters. If everything stabilizes in the next 2 to 3 quarters, kadach global markets look cheaper on valuation, but that's for a longer term call to take after 2 or 3 quarters. There also the resilience rese, and therefore focusing on domestic oriented companies. I think બહુ મહત્વપૂર્ણ રહેશે કારણ કે ઇન્ડિયન કોન્ટેક્સમાં અર્નિંગ્સ હેવ હેલ્ડ અપ. વી આર ફાર બેટર ઓફ કમ્પેર ટુ એની કન્ટ્રી ઇન ધ વર્લ્ડ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. અને આટલા માટે આપણી જે જીડીપી ગ્રોથ છે આ વર્ષ માટે, નેક્સ્ટ યર માટે પણ યથાવત રહેશે. એન્ડ ધેરફોર આઈ થિંક ઇવન ઇફ અ ફોલ કમ્સ ઇન ટુ આર ઇન્ડિયન માર્કેટ, ઇટ શુડ નોટ બી ટુ સિગ્નિફિકન્ટ. અને આવશે તો પણ આઈ થિંક ઇટ બિકમ્સ અ ગુડ ઓપોર્ચ્યુનિટી ટુ ગેટ ઇન ટુ ધીસ ડોમેસ્ટિક ફોકસ એન્ડ ઓરિએન્ટેડ સેક્ટર્સ. જનરલ ઇલેક્શન્સ આર 1.5 year down the line, અને સેન્ટ્રલ ગવર્મેન્ટનું જેટલું ફિસ્કલ ડેફિસિટ 4ની તારીખમાં, ટેક્સ કલેક્શન વિલ બી એક્સ્ટ્રીમલી સ્ટ્રોંગ. મારી હિસાબે આઈ થિંક કેપિટલ અકાઉન્ટ પર જેટલી સ્પેન્ડિંગ આવશે ઇન ધ નેક્સ્ટ 6 to 9 months will be huge, which will also boost private capex. એટલા માટે I think we are going to be one of the best economies, not only for this year, next year as well. Longer horizon રાખીશ, yes, so I think I am so optimistic કે આપણું આ decade જ નથી, I think this whole century belongs to India. મયુરેશ, બહુ ઇન્ટરેસ્ટિંગ ડેવલપમેન્ટ છે અને રિટાયર થયા બાદ પણ જો 10 વર્ષ સુધીનો એક્સ્ટ્રા સ્પેસ આપવામાં આવી રહ્યો હોય એટલે ક્લિયરલી આ એક ભરોસો બતાવે છે ઇવન જે આરબીઆઈ જેવી સંસ્થાઓ છે તેનો પણ, અને ઇવન સરકાર જે આવા બધા ખાસ ડિસિઝન લે છે તેમની કમિટીનો પણ, આવી બધી સરકારી બેંક્સ જેમના ઈડીઝ છે કે જેઓ આટલું સરસ ફંક્શનિંગ અત્યાર સુધી કર્યું અને એનો ગ્રોથ ઓલરેડી આપણે બેંક્સમાં જોઈ રહ્યા છીએ. સ્ટેપ મારા હિસાબે યશ. આઈ થિંક પહેલા શું હતું કે આઈ થિંક 2-3 વર્ષમાં આઈ થિંક રોટેશન પોલિસી હતી, અને વન્સ એની ડિરેક્ટર કમ્સ ઇન એ સેટલ થતો તો એમાં જ 6 મહિનાથી 1 વર્ષ જતા હતા ટુ અન્ડરસ્ટેન્ડ બેંક પોલિસીઝ અને સ્ટ્રેટેજી મેકિંગ. એન્ડ બાય ધ ટાઈમ હી સેટલ ડાઉન, આઈ થિંક ઇટ વોઝ ટાઈમ ટુ શિફ્ટ. આઈ થિંક વિથ અ લોંગર ટેન્યોર આઈ થિંક જે એક સ્ટ્રેટેજિક ફોકસ છે ઇન ટર્મ્સ ઓફ ધ બેંક ઇટસેલ્ફ, અને જે સ્ટ્રેટેજિક ઓબ્જેક્ટિવ્સ છે બેંકના, આઈ થિંક ઇટ ઇઝ વેરી વેલ અચીવ્ડ. અને એક લોંગર ટર્મ વિઝન પણ મળી જાય કે અમારે બેંક સાથે રહેવું છે, ઇન્સેન્ટિવાઇઝ પણ થઈ જાય માણસ, અને આઈ થિંક દેટ વિલ largely progress for the benefit of the bank in terms of taking steps further and probably entrenching. જે આઈ થિંક આજની તારીખમાં એક ફોકસ એરિયા છે બેંક્સનો, આઈ થિંક ટુ એન્ટ્રેન્ચ, ટુ હેવ ધોઝ ડિજિટલ કેપેબિલિટીઝ. આઈ થિંક ઇફ દેટ ઇઝ એક્સટેન્ડેડ વિથ એક્સટેન્ડેડ ટાઈમ હોરાઇઝન અને કેપેબિલિટીઝ આપી જાય for a longer duration of time, is definitely going to benefit. So I think it's a brilliant move. I think long overdue હતું, but I think it's finally come through. So my side, I think it's very, very positive, at least from a management perspective as far as PSU or PSU enterprises including banks are. ગેસ પ્રાઇસીસ ફિક્સ થાય છે તો મયુરેશ ફાયદો શું થાય છે પર્ટિક્યુલરલી IGL, MGL, ગુજરાત ગેસ બધાને, અને જે ડોમેસ્ટિક ફંડ બાયર્સ છે આજે એક્શનમાં છે આ રિપોર્ટ આવવા પહેલા, તો કઈ રીતે જુઓ છો સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓને? I think I will look at it in 2 angles. Yes, પહેલી વસ્તુ I think જેટલી વોલ્યુમ ગ્રોથ છે I think is going to be a little bit sticky, કારણ કે જેટલા પ્રાઇસ હાઇક્સ લીધા છે, maybe they compensate for that with CNG usage, પણ I think જે ઘરેલું ગેસની યુસેજ છે એમાં I think complete pass through નથી, એટલે I think volume sustainable રહેશે, but they will not be able to completely pass through their prices. અને એટલા માટે આપણ જેવી રીતે બાકી બધા બિઝનેસીસમાં EBITDA માર્જિન જોવો છે, I think EBITDA પર SCM is the appropriate measure for city gas distribution companies. એમાં થોડી I think તકલીફ થઈ શકશે, because that will be very, very sticky. અને I think if volumes are growing but EBITDA પર SCM is not growing, તમે ભલેમાંથી જાણી લેશો કે I think EBITDA અને બોટમ લાઇનમાં એટલી સબસ્ટેન્શિયલ ગ્રોથ નહીં આવશે as far as the top line is concerned. Now prices are probably remaining very, very stable at this point of time. થોડા કરેક્શન પણ જોવા મળી રહ્યું છે. ક્યાં ના ક્યાં I think જે નેક્સ્ટ રિવિઝન આવશે એમાં કદાચ I think થોડું લોઅર લેવલ ઉપર આવી શકશે ગેસ પ્રાઇસીસ. We will ultimately consider a basket of 6 matrices for gas pricing in India itself. તો મારી હિસાબે I think
થોડું સ્ટીકી ફેસ છે આ ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઝ માટે. થોડી ઇબિટા પર હિટ ડેફિનેટલી આવશે અને એના કારણે મારા હિસાબે આઈ થિંક એક ટાઈમ બાઉન્ડ ઓર એક કન્સોલિડેટેડ રેન્જમાં જ ટ્રેડ યથાવત રહેશે. તો આઈ થિંક not seeing any substantial move at least over the next 2 to 3 quarters from an earnings perspective. આ દિવસે મેજર સેલિંગ બતાવી રહ્યું છે. આ બધા જ મયુરેશ જેટલા પણ કાઉન્ટર્સ છે કે જેના એન્કર લોકિન બોનસ આ તે બધું એક્શન થયું, 1 વર્ષ થયું છે લગભગ લિસ્ટિંગને, અને આ બધા કાઉન્ટર્સમાં એક્શન છે. અને ખાસ ડિલિવરીની હું ચર્ચા એટલા માટે કરું છું કેમ કે સોફ્ટ બેન્કે જે એક્ઝિટ નાયકામાંથી કરી અને પેટીએમમાંથી કરી અને ત્યારબાદ હવે તેમનું જે નેક્સ્ટ જગ્યાઓ છે તે ડિલિવરી તરીકે સામે આવી રહ્યું છે. કેમ કે લોકિન 20 તારીખે ખુલશે, તો આવી પરિસ્થિતિમાં શું ધ્યાન રાખવું જોઈએ? નહીં, આઈ થિંક એ જે બધા ન્યુ એજ ટેકનોલોજી વાળા કંપનીઝ છે ક્યાં ને ક્યાં આઈ થિંક જે એડિશનલ શેર્સ આવ્યા છે એની જે લોકિંગ પીરિયડ ખુલી ગયું છે, આઈ થિંક એડિશનલ સપ્લાય ઇઝ ઓબ્વિયસલી કોઝિંગ અ લોટ ઓફ પ્રેશર. નાઉ ઇફ યુ પ્રોબબ્લી બાયફર્કેટ, આઈ થિંક Nykaa, and this is not a recommendation to buy or sell clearly. I think stocks ઘણા બધા પ્રેશરમાં છે. We'll obviously need to wait and watch અને earnings કેવી રીતે પ્લે થશે. પણ I think generally અગર explanations આપું તો I think Nykaa નું જે એક earnings trajectory છે, if you see the past 4 quarters, I think it's a declining trend. તમે ultimately earnings પર શેર જોશો તો લાસ્ટ 3 થી 4 ક્વાર્ટર થી ડિક્લાઇનિંગ ટ્રેન્ડ ઉપર આવી રહ્યું છે. એડ ટુ ધેટ આઈ થિંક જે કન્ફ્યુઝન આવેલો વિથ બોનસીસ ઇશ્યુડ, લોકિંગ પીરિયડમાં જે એક્સેસ શેર્સ આવેલા એન્ડ ધ એક્સેસ સપ્લાય ધેટ પ્રોબ્લી કેમ થ્રુ, તો જેટલી કરેક્શન થઈ ગઈ છે આ ઘણી બધી સ્ટોક્સમાં, આઈ થિંક પુલબેક ટ્રેડ ડેફિનેટલી આવશે. આઈ થિંક એટ સમ પોઈન્ટ દેર ઇઝ નો ટુ વેઝ અબાઉટ ઇટ, બટ આઈ થિંક ઓલ ધીસ પ્રેશર ઇન ટર્મ્સ ઓફ એડિશનલ સપ્લાય ઇઝ કોઝિંગ ઇશ્યુઝ. બીજી વસ્તુ તમે જો આઈ થિંક પોલિસી બજાર પીવી ફિનટેકની જેવી રીતે આપણે વાત કરીશું, આઈ થિંક મેનેજમેન્ટ ઇઝ વેરી હોપફુલ કે આઈ થિંક જે ઇબિટા પોઝિટિવ છે ફોર્થ ક્વાર્ટર ઓફ FY23 માં થઈ જશે અને ફ્રોમ FY26 onwards I think it will be profitable, but it's too long a time period in my opinion અને ઘણા બધા વેરિયેબલ્સ આવી જાય વચમાં, and if that probably happens and it gets delayed by a quarter or two, the market is not probably going to assume certain things કે તમે કરી શકશો એટલા માટે આજથી જ રી-રેટિંગ કરી નાખશું. I think you have to show that every passing quarter કે I think improvement આવી રહ્યું છે, and that probably takes time. એટલે માટે જેવી રીતે હું કહેતો તો I think pullbacks definitely આવશે, પણ કેટલા સસ્ટેનેબલ છે એ ખબર નથી. એક બે કંપનીઝ I don't want to name that bottom line ઉપર ગ્રોથ જ નથી, no profitability. How do I value companies if there is no profitability? શું valuation matrix આપું? And I can't be a venture capitalist કે top line ઉપર value કરીને I think I just play the valuation game. Ultimately we are investors and we want to make return on investments on every hard earned money that we are investing. So મારી હિસાબે I think pullbacks આવશે, but I think we probably feel there are far better stock broader marketમાં to probably look at this point. એ છીએ કે અહીંયા એક એક્શન આવતું જોવા મળેલું હતું. EIL મયુરેશ કઈ રીતે જોવું જોઈએ એકાઉન્ટને? નહીં, આઈ થિંક ઘણી બધી સરકારી કંપનીઝ એન્ડ યસ્ટરડે ઇટ વોઝ ઇન ફૂલ મોમેન્ટમ. આઈ થિંક જે એક્ઝિક્યુશન પ્રોજેક્ટ્સ કરે છે ટર્નકી ઉપર આઈ થિંક ઇઝ પિકિંગ અપ સ્ટીમ, કારણ કે જેટલા સેન્ટ્રલ ગવર્મેન્ટથી ઓર્ડર્સ આવશે ઘણા બધા ઓર્ડર્સ આવશે. બીજી વસ્તુ જે કન્સલ્ટન્સી રેવન્યુઝ છે આઈ થિંક એનાથી આઈ થિંક જે ઓવરઓલ બ્લેન્ડેડ ઇબિટ માર્જિનનો પ્રોફાઇલ છે દેટ રિમેન્સ એક્સ્ટ્રીમલી સ્ટ્રોંગ. સો આઈ થિંક હેલ્ધી ઓર્ડર બુક છે જેનાથી રેવન્યુ વિઝિબિલિટી મળે, not only for the next year, for the next 2 to 3 years as well. I think because of better execution and a margin profile, the blended margins you વાત કરતો હતો, that probably gives far more stability on the EBITDA front. And ત્રીજી વસ્તુ I think in terms of the dividend yield itself, I think એક જે ઘણો મોટો ફેક્ટર છે કે I think dividend yield is a substantial portion. I think 4% ની આજુબાજુ છે if I'm not mistaken. Also gives a cushion for investors with a medium term perspective. તો જેવી રીતે હું પહેલા પણ કહેતો હતો I think જે capital projects છે ઘણી બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઝ ફોકસમાં આવશે and huge projects will come under the pipeline in the next 3 to 4 quarters as general elections probably come around the corner. એટલા માટે I think આ બધી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્ટ્રોક કન્સ્ટ્રક્શન વાળી કંપનીઝ છે એ ફોકસમાં રહેશે. ઓલ્સો ધ ફેક્ટ કે I think જે ગ્લોબલ પ્રોબ્લેમ્સ છે અર્નિંગ્સ માટે જેવી રીતે પહેલા કહેતો હતો, I think a large part of the earning shield probably happens for these domestic companies. એ પણ હિટ લેશે, પણ I think it will be far lesser compared to domestic or export oriented companies, and I think both these factors probably work in favor. So yes, I think if it crosses that 78-79 mark કે જે pivot level છે ODL methodology ના હિસાબે, I think ઘણો બધો મોમેન્ટમ આવી શકશે અને એ બધા ટેલવિન્ડ્સ સપોર્ટિવ ફેક્ટર છે. આપણે જાણીએ છીએ મયુરેશ, ઇન્ડિયાબુલ્સ રિયલની સાથે જે સ્ટોરી રહી છે ક્યાંથી ક્યાં સ્ટોક, અને તેમ છતાં પણ હવે લેટલી જે મૂવ આવી રહ્યા છે અને કઈ રીતે જોવું જોઈએ, કંઈ પણ એવા ફંડામેન્ટલી મેજર કોઈ ન્યૂઝ એવા છે નહીં, પણ હવે જે સ્થિતિ છે ઇન્ડિયાબુલ્સ રિયલની કઈ રીતે જોવું જોઈએ? So I'm not sure where the stock price is at this point of time, Yash, but ક્યાં ને ક્યાં I think the results આવેલા
આઈ થિંક રિઝલ્ટ્સમાં આઈ થિંક એન્કરેજિંગ સાઇન બે ત્રણ વસ્તુઓ ઉપર હતી. પહેલી વસ્તુ આઈ થિંક જે નેટ કેશ ઉપર આવી છે, આઈ થિંક નેટથી કંપની કમ્પ્લીટલી કેશ ઉપર આવી છે. જે પ્રી સેલ્સનો નંબર આવેલો અને ઓવરઓલ આઈ થિંક જેટલી પણ કન્સ્ટ્રક્શન કોસ્ટ કાઢીને તમે આઈ થિંક એક ઓવરઓલ ડાયનામિક જોશો એટ ધીસ સ્ટેજ, આઈ થિંક 8,200 કરોડનું કંઈ તો હતું ઇન ટર્મ્સ ઓફ ઓવરઓલ નંબર્સ, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન. આઈ થિંક દેટ્સ અ વેરી ગુડ નંબર એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. સો આઈ થિંક ડેટ રિડક્શન, પ્રી સેલ્સ વેલોસિટી સરસ, અને એક્સપેક્ટેશન ઇન ટર્મ્સ ઓફ larger traction that probably happens with the existing portfolio as well. એ બધી વસ્તુ આઈ થિંક આ સ્ટોકને આઈ થિંક યથાવત રાખશે. તો મારા હિસાબે આઈ થિંક ઇટ્સ અ બ્યુટિફુલ સ્ટોરી ઓવર અ લોંગર પીરિયડ ઓફ ટાઈમ, નો ટુ વેઝ અબાઉટ ઇટ. જેવી રીતે આઈ થિંક નંબર્સમાં ટ્રાન્સલેશન ચાલુ થઈ રહ્યું છે, આઈ થિંક ઇટ્સ ઓલરેડી બિગન. દે આર એબલ ટુ રેપ્લિકેટ દેટ, કમ્પ્લીટ રીરેટિંગ થઈ શકશે. તો આઈ થિંક ડેફિનેટલી કીપ ધીસ સ્ટોક. મયુરેશ, કોઈ ઓબ્ઝર્વેશન, કોઈ કાઉન્ટર્સમાં મેક્રોટેક છેલ્લે અડધા કલાક 1 કલાકની અંદર બાઇંગ છે, રેમન્ડમાં પણ છેલ્લે થોડો બાઇંગ ઇન્ટરેસ્ટ આવી રહ્યો છે? જનરલી આઈ થિંક જેવી રીતે નંબર્સ આવ્યા છે, સ્પેસિફિકલી આઈ થિંક રજિસ્ટ્રેશન નંબર્સ આર સ્ટીલ કન્ટિન્યુ ટુ બી વેરી વેરી સ્ટ્રોંગ, અને રિયલ એસ્ટેટ માર્કેટ્સ આર એક્સપેક્ટેડ ટુ રિમેન વેરી વેરી બાયન્ટ. તો મારી હિસાબે આઈ થિંક ડેફિનેટલી પ્લેસ છે, પણ આઈ થિંક થોડું એક સ્ટેગ્નેશન આવી ગયું છે, કારણ કે ઘણી બધી આઈ થિંક જે ન્યૂઝ છે એ પ્રાઇસમાં આવી ગઈ છે. તો થોડું વેટ એન્ડ વોચ કરો. આઈ થિંક થોડું સેક્ટરને થોડું પ્રાઇસ સ્ટ્રેન્થ આવવાનો એક યથાવત રહેશે. તો ક્યાં ને ક્યાં આઈ થિંક જસ્ટ વેટ એન્ડ વોચ ઓન ધીસ સેક્ટર એટ ધીસ પોઈન્ટ.